કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્ky એકેડમીમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે અગાઉના લેક્ચરની અંદર સ્વાધ્યાય 7.1 ભણતા હતા. હવે આપણે સ્વાધ્યાય 7.1 નો નવમો દાખલો ભણવાનો છે, ચેપ્ટર નંબર 7 યામભૂમિતિની અંદર. તો નવમા દાખલાની અંદર એવું કહે છે કે Q01 એ Q જે બિંદુ છે એ P અને R એટલે કે P જે કિંમત છે અને R ની જે કિંમત છે બંનેથી સમાન અંતરે આવેલા છે. એટલે જે આ Q રહેલો છે એ P અને R થી કેવા છે ભાઈ? સમાન અંતરે આવેલા છે. તો આપણે મિત્રો સમાન અંતરે આવેલા હોય તો તમારે શું કરવાનું? તે જે R ની જગ્યાએ જે R નો x યામ છે એની કિંમત તમારે શોધવાની, ત્યારબાદ QR અને PR તમારે શોધવાના છે. તો ધ્યાન આપો, PQ અને QR બંનેનું અંતર કેવું થાય મિત્રો? તો ભાઈ PQ અને QR બંનેનું અંતર કેવું થઈ જશે? સમાન. તો બંનેમાં આપણે શું કરીશું? તો ભાઈ બંનેમાં આપણે આવી રીતે અંતર સૂત્ર મૂકીશું. હવે PQ માટે અંતર સૂત્ર મૂકું મિત્રો, તો ધ્યાન આપો, PQ નું અંતર સૂત્ર મૂકું તો x2 - x1 નો સ્ક્વેર વત્તા y2 - y1 નો સ્ક્વેર. આ PQ માટેનું અંતર સૂત્ર થયું. ત્યારબાદ QR માટે અંતર સૂત્ર મૂકું તો x2 - x1 નો સ્ક્વેર વત્તા y2 - y1 નો સ્ક્વેર. આ રીતે થાય મિત્રો. હવે આ બંને બાજુથી વર્ગમૂળ શું થઈ જાય? તો કેન્સલ થઈ જવાના મિત્રો. કેમ કે જો બંને બાજુ વર્ગમૂળ છે કે સાહેબ આખે આખું શું થઈ જાય? આ સૂત્ર પણ કેન્સલ ના થઈ જાય તો ના મિત્રો. એ કેવું છે કે ભાઈ PQ માટે સ્પેસિફિક છે અને QR માટે સ્પેસિફિક છે. અથવા તમારે આ રીતે કેન્સલ ના કરવું હોય તો બંને બાજુ શું કરી નાખીએ? વર્ગ કરી નાખીએ તો પણ તમને સમજણ પડી જશે. વર્ગમૂળ ઉડી જાય મિત્રો હંમેશા. તો ધ્યાન આપો, શું કહે છે કે બંને બાજુ વર્ગ કરી વર્ગમૂળ ઉડાડતા. બરોબર. તો જો હવે PQ માટે આપણે શું જોવાનું છે? અંતર સૂત્ર જોવાનું છે. તો ભાઈ P પહેલા નંબરે છે તો આને x1 y1 કહી દઈએ, Q છે બીજા નંબરે છે તો આને x2 y2 કહી દઈએ મિત્રો. હવે ધ્યાન આપો, જુઓ અહીંયા શું કરવાનું છે? x2 - x1 નો સ્ક્વેર એટલે x2 એટલે કેટલા? 0, x1 એટલે કેટલા થઈ જશે? 5. તો 0 - 5 નો વર્ગ વત્તા y2 - y1 તો y2 કેટલા થઈ જાય? તો y2 છે 1 માઈનસ y1 ની કિંમત કેટલી છે? -3 નો વર્ગ બરાબર. હવે ધ્યાન આપો, શું કરીએ છીએ આપણે? તો અહીંયા પણ QR માટે મૂકીએ મિત્રો. QR માટે અહીંયા અંતર સૂત્ર મૂકીએ તો પહેલા નંબરે Q છે તો શું કરવાનું? તો જે Q ના યામ છે એ શું લઈ લઈએ? x1 y1 અને જે y અને જે જો R છે એના યામ આપણે લઈ લઈએ x2 y2. તો ચલો મિત્રો આપણે શું કરીએ છીએ? તો અહીંયા જો x2 y2 લઈ લીધું, અહીંયા x1 y1 સૂત્રની અંદર કિંમત મૂકીએ. સૂત્રની અંદર કિંમત મૂકીશું તો x2 અહીંયા થઈ જશે આપણા x માઈનસ x1 કેટલા થઈ જશે? એ 0 નો વર્ગ વત્તા y2 - y1 y2 થઈ જશે એ 6 માઈનસ y1 કેટલા છે? તો 1 નો વર્ગ. બરોબર. હવે ધ્યાન આપજો, 0 માંથી 5 જાય એટલે -5 નો વર્ગ વત્તા 1 અહીંયા જો -3 તો માઈનસ માઈનસ બંનેનો ગુણાકાર થઈ જાય તો 1 + 3 પ્લસ થઈ જવાના. બરોબર ને? નો વર્ગ મિત્રો બરાબર. અહીંયા શું થઈ જશે? x² વત્તા 6 માંથી 1 જાય એટલે 5 નો વર્ગ. હવે ધ્યાન આપજો મિત્રો, અહીંયા શું થઈ જશે? તો 5 નો વર્ગ એટલે 25 થઈ જવાના વત્તા 1 + 4 એટલે 4 નો વર્ગ થઈ જશે 16 બરાબર. હવે ધ્યાન આપો, અહીંયા શું થઈ જશે? તો x નો વર્ગ એમનો એમ, અહીંયા 5 નો વર્ગ કેટલો થઈ જશે? 25. તો આ જે 25 છે આપણે આ બાજુ લઈ જઈએ મિત્રો. બરોબર. આ જો 25 છે આપણે આ બાજુ લઈ જઈશું તો બંને એકબીજામાંથી શું થઈ જશે? બાદ થઈ જવાના મિત્રો. હવે ધ્યાન આપો, જો બાદ થશે મિત્રો તો અહીંયા વધવાનું શું? તો x² = 16. તો x² = 16 હોય મિત્રો તો અહીંયા બે પોસિબિલિટી થાય. બંને બાજુ વર્ગમૂળ પહેરાઈ દઈએ મિત્રો તો એ બે પોસિબિલિટી થાય. વર્ગમૂળ નીકળી જાય એટલે x બરાબર અને આ 16 જે વર્ગમૂળથી બહાર નીકળે તો શું હોય કે ભાઈ એ -4 હોય અથવા તે x બરાબર +4 હોય. તો x ની અહીંયા કિંમત મિત્રો 2 આવી ગઈ છે. બરોબર. એક -4 અને બીજું કેવું છે ભાઈ? +4. તો આપણે બંને માટે શું કરવાનું છે? અહીંયા શોધવાની છે કિંમતો. તો બંને માટે આપણે કિંમતો શોધીએ મિત્રો. તો જો અહીંયા આપણે r ની જગ્યાએ કેટલા મળે? તો r ની જગ્યાએ એના યામ કેટલા મળે? તો એક વખત -4 લઈએ તો r ના યામ -4 અને 6 કહેવાય. બરોબર છે. તો શું શોધવાનું છે? QR શોધવાનું છે પ્લસ શું શોધવાનું છે? PR આખે આખો શોધવાનું છે મિત્રો.
તો ધ્યાન આપો QR શોધીશું તો આપણે QR નું અંતર સૂત્ર મૂકવાનું. તો ધ્યાન આપો મિત્રો, આપણે QR નું અંતર સૂત્ર મૂકીએ તો જો એક વખત x બરાબર +4 લઈને શોધીએ. પહેલા આપણે -4 લઈને શોધીએ. ચલો x બરાબર -4 તો આપણે QR શોધીએ મિત્રો. તો x2 x1 નો સ્ક્વેર. તો QR શોધવાનું છે. q પહેલા હવે x1 y1 થઈ જવાના અને જે r ના યામ છે એ x2 y2 થઈ જવાના મિત્રો. તો ધ્યાન આપો અહીંયા -4 લેતા QR કેટલો મળશે એ આપણે શોધીએ. તો સૂત્ર શું હતું? તો x2 x1 નો સ્ક્વેર. તો x2 આપડા કેટલા છે? -4 માઈનસ x1 કેટલા છે? 0 નો વર્ગ વત્તા y2 y1 નો સ્ક્વેર. તો y2 કેટલા છે આપડા? 6 માઈનસ y1 કેટલા છે? 1 નો વર્ગ. ચલો મિત્રો હવે આપણે શું કરીએ છીએ? અંડર રૂટ કરીએ અને શું કરીએ? -4 નો વર્ગ વત્તા 6 માંથી 1 જાય એટલે 5 નો વર્ગ આવું થઈ જાય. તો ચોગું ચોગું થઈ જશે 16 અને પાયો પાયો એ થઈ જશે 25. બરોબર 16 વત્તા 25 થવાના મિત્રો અહીંયા. તો 16 ને 25 એટલે 25 ને 6 31 ને 10 41 એટલે QR અહીંયા મળે આપણને વર્ગમૂળમાં 41 એકમ. ક્યારે? તો જ્યારે x બરાબર -4 લીધા ત્યારે. હવે x બરાબર આપણે કેટલા લેવાના? તો +4 લઈને જોઈએ મિત્રો આપણે. હવે શું કરીશું? x બરાબર +4 લઈને જોઈએ. QR બરાબર x બરાબર +4 લેતા તો QR બરાબર x2 x1 નો સ્ક્વેર. એટલે જો અહીંયા +4 લઈ લઈએ મિત્રો -4 ની જગ્યાએ. તો જો x2 x1 નો સ્ક્વેર એટલે x2 કેટલા છે? તો ભાઈ 4 -0 નો સ્ક્વેર. બરોબર છે મિત્રો. હવે ધ્યાન આપજો વત્તા y2 y1 નો સ્ક્વેર. y2 એટલે 6 1 નો સ્ક્વેર. તો જુઓ 4 નો વર્ગ થઈ જશે વત્તા 6 માંથી 1 જાય એટલે 5 નો વર્ગ. ચલો એ થઈ જશે પાછા 16 વત્તા 25 એટલે QR ની કિંમત ફરીથી જો આ જ રીતે √41 થવાની. તો હવે આપણે QR તો શોધી લીધું છે મિત્રો. હવે આપણે PR શોધવાનું છે. બરોબર. તો PR શોધવા માટે આપણે એ જુઓ PR બરાબર એક વખત x બરાબર +4 લઈશું અને એક વખત x બરાબર -4. તો ધ્યાન આપો સૂત્ર શું થશે આપણું? જેમ અગાઉ જોતા હતા x2 x1 નો સ્ક્વેર વત્તા y2 y1 નો સ્ક્વેર. તો ચલો x બરાબર 4 લેતા તો ધ્યાન આપો મિત્રો આપણું સૂત્ર મુજબ આપણે એની અંદર કિંમત મૂકીએ. તો કિંમત મૂકતા x2 x1 તો x2 થઈ જશે 4 અને x1 કેટલા થઈ જશે? 5. તો x2 એટલે 4 માઈનસ અહીંયા જો x1 કેટલા થઈ જશે? 5 નો વર્ગ વત્તા y2 y1 તો y2 કેટલા છે આપણા જોડે? 6 માઈનસ y1 કેટલા છે? તો જોઈએ y1 -3 છે તો -3 નો વર્ગ. ચલો હવે સાદું રૂપ આપીએ તો 4 માંથી 5 જશે એટલે -1 નો વર્ગ વત્તા હવે 6 અને 3 એટલે 9 થઈ જવાના માઈનસ માઈનસ પ્લસ એટલે 9 નો સ્ક્વેર. 1 નો વર્ગ થઈ જશે 1 વત્તા 9 નો વર્ગ થઈ જશે 81 તો એ થઈ જશે વર્ગમૂળમાં 82 એકમ. હવે મિત્રો ધ્યાન આપજો આપણે અહીં x બરાબર +4 લેતા વર્ગમૂળમાં 82 એકમ આવ્યો PR નો. હવે તો હવે આપણે x બરાબર 4 લઈને કર્યું તો હવે x બરાબર -4 લઈને કરવાનું મિત્રો આપણે. તો આપણો જવાબ કેટલો આવશે એ આપણે જોઈએ. તો PR બરાબર સેમ ટુ સેમ અંતર સૂત્ર લાગવાનું x2 x1 નો સ્ક્વેર વત્તા y2 y1 નો સ્ક્વેર. તો ધ્યાન આપો એ x2 છે -4 ને x1 છે 5. તો ધ્યાન આપો એ -4 5 નો વર્ગ વત્તા y2 y1 નો સ્ક્વેર. તો ધ્યાન આપો y2 કેટલા છે? 6 માઈનસ y1 કેટલા છે? તો ભાઈ -3 નો વર્ગ. બરોબર છે મિત્રો. તો ધ્યાન આપો 4 અને 9 બંનેનો સરવાળો થશે. તો ધ્યાન આપો એ તમારે યાદ રાખવા પડે શું કરવાનું? ભાઈ 4 રૂપિયા ઉછીના લીધા હતા બીજા 5 રૂપિયા એટલે -9 જવાબ આવશે મિત્રો. વત્તા 6 અને 3 બંનેનો સરવાળો કરે તો +3 નો વર્ગ આવી રીતે થશે. તો 9 અને 9 એટલે કે 9 9 81 વત્તા 9 9 કેટલા થશે? 81. તો 81 ને 81 એટલે બે વખત 81 થયા મિત્રો. તો ધ્યાન આપો એ શું કહેવાય કે ભાઈ 2 × 81 કહેવાય. હવે આ જે 81 તો એ બહાર
આવતા રહેશે મિત્રો તો ભાઈ PR બરાબર એ થઈ જશે 12 81 આવી જાય તો 9 નું વર્ગમૂળ થઈ જાય એટલે કે જો 81 9 નું વર્ગમૂળ કરીએ તો 9 જવાબ આવવાનો એ થઈ જશે 2 તો 9√2 એકમ તો આ આપણો જવાબ મિત્ર મળી ગયો PR તો અહીંયા બે રીતે આપણે શોધવાના હતા x બરાબર 4 એ પ્લસ લઈને શોધવાના હતા અને -4 લઈને શોધવાના કેમ તો અહીંયા જો x નો જવાબ તમને 2 મળે તો એક વખત +4 અને એક વખત -4